નવો ટ્રેન્ડ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યો છે ઓનલાઈન સગાઈ કરવાનો. ઓનલાઈન સગાઈ થઈ છે, મુરતિયાઓ કેનેડામાં હતા, સગાઈ કેનેડામાં થઈ અને તમામ મંત્રોચ્ચારને વિધિ ગુજરાતમાં થઈ. આ બનાવ છે ઉનાનો. શું છે વધુ વિગતો જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. આજના ઇન્ટરનેટ યુગમાં અશક્ય બાબતો પણ શક્ય થઈ જતી હોય છે, જેના કારણે અનેક કામો આજે લોકોના સહેલાઈથી થઈ જતા હોય છે, જેના કારણે જ લોકોના પૈસાની અને સમયની બચત પણ થાય છે. ત્યારે અહીં વાત ઉનામાં વસવાટ કરતા આહિર પરિવારની છે, જેમની દીકરી કેનેડા અભ્યાસ અર્થે ગઈ હોવાથી અને તેમની સગાઈ કેનેડા સ્થિત આહિર યુવાન સાથે નક્કી થઈ અને તારીખ પણ નક્કી થઈ. અંતે આ યુવક યુવતીની સગાઈ ઓનલાઈન નક્કી કરવામાં આવી અને શાસ્ત્રોક્ત વિધિઓ ઉનામાં કરવામાં આવી. ઉનામાં રહેતા રામશીભાઈ તથા નૈનાબેન વાળાની પુત્રી નિશીબેન વર્ષ 2023ના અભ્યાસ અર્થે ગયેલ, જ્યારે વેરાવળ તાલુકાના ભાલકા ગામના આહિર અગ્રણી ભગાભાઈ તથા હંસાબેન સોલંકીનો પુત્ર રાકેશભાઈ વર્ષ 2020થી કેનેડામાં જોબ કરે છે. જ્યારે બંને પરિવારને છેલ્લા ઘણા સમયથી પારિવારિક સંબંધો હોય અને બંને પરિવારે તેમના પુત્ર પુત્રીની સગાઈ નક્કી કરી અને સગાઈ નક્કી કર્યા બાદ કન્યા અને મુરતિયાને કેનેડાથી બોલાવે તો સમય અને પૈસાનો પણ ખર્ચ થાય, એટલા માટે પરિવારે આ જુગાડ ગોતી નાખ્યો. જમાઈ, મોટા જમાઈને લોકો ત્યાં કેનેડામાં જ 5 વર્ષથી પીઆર થઈ ગયા છે અને 5 વર્ષથી ત્યાં નેહાબેન અને કનુભાઈ ત્યાં રહે જ છે. એટલે જ્યારે આ સગાઈનું નક્કી થયું ત્યારે દીકરા દીકરી અત્યારે જે જમાઈનીને જે અમારે સગાઈ નક્કી થઈ છે એ લોકોને અહીંયા ન બોલાવવા માટે થઈ, ખોટો ખર્ચ ન કરવો, ખોટો પૈસાનો વ્યય ન થાય એના માટે થઈ. અને અમે લોકોએ એવું નક્કી કર્યું, કનુભાઈને અમારે જોડે વાત થઈ કે ભાઈ અત્યારે ડિજિટલ માધ્યમનો યુગ છે અને ડિજિટલ માધ્યમની આરે અમે વર્ષોથી જોડાયેલા છે, તો આજે અમને એવું થયું કે ચલો આપણે એવું કંઈ કરીએ કે જેથી કરીને ખોટો પૈસાનો વ્યય ન થાય અને ખોટો પૈસાનો બગાડ ન થાય એના માટે થઈ. અને અમે લોકોએ કનુભાઈને લોકોએ આખું કેવી રીતના લાઈવ કરવું, આપણે ત્યાંથી કેનેડાથી એ લોકો લાઈવ થાય અને અહીંથી અમે લોકો લાઈવ થાય એના માટે થઈ. અને અમે એક ગૂગલ મીટની ઇન્વાઇટ લિંક આવે ને એના દ્વારા અમે આખે આખો પ્રોગ્રામ લાઈવ કર્યો, ત્યાંથી એ લોકોએ અમને લિંક મોકલાવી અને ત્યારબાદ અમે લોકો અહીંથી જોઈન્ટ થયા હતા. ત્યારબાદ અમે લેપટોપ, વેબકેમ અને મોટી એલઈડી સ્ક્રીનના માધ્યમથી આખો જ પ્રસંગ અમે લોકો લાવ્યો થયા. ત્યાં લોકો એ લોકોએ પણ ત્યાં સગાઈ ઉજવી આવી હતી. ત્યાં બી લગભગ 70-80 લોકો કેનેડાની અંદર એ લોકો ભેગા થયા હતા અને ત્યાં પણ સગાઈનો પ્રસંગ ઉજવ્યો હતો. અને એવો જ પ્રસંગ અમે અહીં લગભગ 150-200 લોકોએ ત્યાં અમારા ઘરે જ બધું આખું આયોજન રાખેલું હતું અને ત્યાં એલઈડી સ્ક્રીનના માધ્યમથી જાણે બંને લોકો સાથે હોય, દીકરા દીકરી અમારી સાથે હોય એવો જ માહોલ આખો અમે ઊભો કરેલો હતો. કિશોરભાઈ, ખાસ વાત કરીએ તો આ ડિજિટલ જમાનો છે, તેમાં જે ડિજિટલ ઓનલાઈન જે વસ્તુઓ છે તેનો ગેરઉપયોગય થાય છે અને સદુપયોગય થાય છે, આપ શું સંદેશો આપશો? હું એક જ સંદેશો આપું છું કે ડિજિટલ યુગ અત્યારે જે ચાલી રહ્યો છે એનો સદુપયોગ કરો તો બહુ સારી વસ્તુ છે. અને આપ ન્યૂઝના માધ્યમથી આપ નિહાળો જ છો કે અમે લોકોએ લાઈવ આખે આખું જ ફંક્શન એ અમે એમના માધ્યમથી અમે સગાઈનો પ્રસંગ આખો યોજેલો છે. અને હું તો દરેક લોકોને કહું છું કે જ્યારે કેનેડા છે એમ તમે કોઈ પણ સેન્ટરમાંથી તમે જ્યારે બિલોંગ કરતા હોય ત્યારે તમારે આ રીતનો કોઈ પણ નાનો મોટો પ્રસંગ ઉજવવો હોય તો તમે ડિજિટલનો સરસ રીતે ઉપયોગ કરી શકો છો. અત્યારે નેટથી લઈને દરેક વસ્તુ આપણને સહેલાઈથી મળી છે અને સરસ રીતે તમે એને ઉપયોગ કરી શકો છો. તમે આમાં લાઈવની અંદર તમે નિહાળો છો અને આપ જોઈ શકશો કે સરસ રીતે તમે એને તમે ઉપયોગ કરી શકો છો. તો હું તો દરેક લોકોને એ જ વિનંતી કરું છું કે આપ લોકો ડિજિટલ માધ્યમનો જે યુગ છે એનો પૂરેપૂરો તમે લાભ લો. મારી દીકરી નિશી હાલ આ વર્ષે તે કેનેડા ગઈ છે સ્ટડી માટે અને જમાઈ છે એ ત્યાં સ્ટડી પૂરું કરીને જોબ કરે છે. એટલે અમે લોકો જે રાકેશ છે, જમાઈ નામ રાકેશ છે એને દીકરી નામ નિશી છે, તો જમાઈ છે એ ત્યાં 3 વર્ષથી છે અને એમના ફેમિલી સાથે એમના ફેમિલી મીન્સ એના પપ્પા પદાભાઈ સોલંકી અને એના મમ્મી છે હંસાબેન, એમની જોડે મારા ફેમિલી રિલેશન વર્ષોથી હતા. અને એમાં આ દીકરા અને દીકરી બંને એકબીજાને મળ્યા ને બંને એકબીજાને જીવનસાથી રૂપે પસંદ કર્યા. એટલે એમણે અમને વાત કરી કે ભાઈ અમારે હવે અમને બેન બંનેને એકબીજાને પસંદ છે, તો અમે લોકોએ કીધું કે કશો જ વાંધો નહીં, આપણે સગાઈનું રાખીએ. હવે પ્રોબ્લેમ અમારે એ થયો કે સગાઈનું રાખીએ તો દીકરી જમાઈ ત્યાં છે તો એમને અહીંયા બોલાવીએ તો અત્યારે પૈસાનો ખર્ચો પણ વધારે થાય અને પ્લસ સમય પણ વધારે પડે.
તો અમે પછી એવી રીતના નક્કી કર્યું કે અત્યારે જો ડિજિટલ યુગ છે, અત્યારે આપણી પાસે અત્યારે આ સુવિધા છે, તો આપણે એમનો લાભ લઈએ અને જેથી કરીને આપણે ખર્ચાથી અને સમયના દુરુપયોગથી બચી જઈએ. એટલે અમે એ રીતના, અને આપણે એમ કે અમારે એટલી પણ ઈચ્છા હતી કે ભલે છોકરા છોકરી ત્યાં છે, એમની ત્યાં પણ અમારે સરસ રીતના રિંગ સેરેમની ને એવું બધું ત્યાં પણ રાખ્યું હતું. ત્યાં અમારે દીકરી નેહા છે, જમાઈ કનુભાઈ વરુ છે અને દીકરો પરીક્ષિત પણ ત્યાં છે. એટલે એમણે એ લોકોએ ખૂબ મહેનત કરી અને સરસ રીતે ત્યાં જ્ઞાતિજનોની વચ્ચે બંનેની રિંગ સેરેમની બધું રાખ્યું હતું. પણ અમારે જે અહીંયા જે આપણી જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે પ્રમાણે આપણી સગાઈ રાખવાની હોય કે જે જલવિધિ કે હોય એ બધું કરવું હતું. એટલે પછી અમે નક્કી કર્યું કે તમે એ લોકો ફેમિલી સાથે આવે, રાકેશના ફેમિલી અને અમારું ફેમિલી બંને ભેગા થયા બધા. અને જ્યારે સગાઈની વિધિનો ટાઈમ હતો એ સમયે બંને છોકરા ઓનલાઈન અમારી જોડે જોડાયા અને અમે જે ટોટલી જે આપણી ભારતીય પરંપરા પ્રમાણે જે પણ વિધિ થાય કે જે સાકરનો ફળો છે કે શ્રીફળ ગોળ દાણાની વિધિ, આ ટોટલી વિધિ ઓનલાઈન આશીર્વાદ પણ આપ્યા અને આ રીતના અમે અમારું આયોજન કરેલું હતું. અને બેન, ખાસ વાત કરીએ તો આહીર સમાજની જે સંસ્કૃતિ છે એ પ્રમાણે ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યા હતા, શું છે વિગત? અમારી જે જ્ઞાતિ છે, અમારી જ્ઞાતિમાં બધા એ ટ્રેડિશનલ અમારે કમ્પલસરી હોય છે અને અત્યારે કદાચ ના કરીએ તો પણ ચાલે, પણ એ વસ્તુ આપણે છે જાળવી રાખવી એ આપણી ફરજ છે અને એના ફરજના ભાગરૂપે અમે લોકોએ બધાએ ટ્રેડિશનલ કપડામાં અને એ રીતના બધા અમારી જે વિધિ રીતરિવાજ છે એ પ્રમાણે અમે લોકોએ બધી જ વિધિ કરી. બેન, ખાસ વાત કરીએ, દેશ વિદેશમાં ભારતીય યુવાનો યુવતીઓ વસે છે, તેને આપ શું સંદેશો આપશો? મારો બસ અત્યારની જે યુવા પેઢી છે, જે આવનારી જનરેશન છે, એને એક જ સંદેશો છે કે ભાઈ તમે દુનિયાના ગમે ખૂણામાં રહો, ભલે તમે આધુનિક અત્યારે વિચારસરણી છે એ અપનાવો અને એ બધું જરૂરી છે, એમાં સમયના સમય છે એ પ્રમાણે આપણે ચાલવું પણ પડે છે અને એ બધું જરૂરી છે, પણ છતાં પણ તમે ગમે ત્યાં હોય પણ તમારી ભારતીય સંસ્કૃતિ, તમારે જે રીત રિવાજ પરંપરા છે એને ક્યારેય ના ભૂલતા અને એ બધાને જાળવી રાખવું, આ જ મારો સંદેશ છે. સામાન્ય રીતે સગાઈ અને લગ્ન પ્રસંગોમાં પારિવારિક હસી મજાક મસ્તી થતી હોય છે, ત્યારે આ ઓનલાઈન સગાઈમાં પારિવારિક મજાક મસ્તી પણ ઓનલાઈન થતી રહી અને પરિવારમાં ખુશી પણ અનોખી જોવા મળી. ઉનાથી ભાવેશ ઠાકરનો અહેવાલ, ગુજરાત તક. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર જોવા માટે અચૂકપણે સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત તક. નમસ્કાર.